સુમીર સુમીર ભાવ ઉતરહી પાર. કલિયુગમાં હરિનામ સ્મરણ કરો તો પણ આજે નહીં તો આવતીકાલે, આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં પણ ભવસાગર પાર થશે. પણ આજ જન્મમાં આપને એને સાર્થક કરવો છે. તેથી ભાવથી પાપ મુક્ત બનો, મનને પવિત્ર બનાવો, દ્રષ્ટિને પવિત્ર બનાવો, વિચારને પવિત્ર બનાવો અને પ્રભુ નામ સ્મરણ કરો. સનતકુમારોને કહેવા લાગ્યા દેવર્ષિ ઋષિ નારદ, કહો ભક્તિ દેવીના બંને પુત્રો કેવી રીતે જાગૃત થાય, ભક્તિ દેવીને સમજાવીને તો આવ્યો છું. સનતકુમારોએ કહ્યું એનો એક જ ઉપાય છે, સત્સંગ કરવામાં આવે, સત્સંગનું આયોજન કરવામાં આવે. અને તે જ જગ્યા ઉપર સનતકુમારોએ ભાગવત કથાનું સુંદર નિર્માણ કર્યું, આયોજન સંપન્ન કર્યું કે અહીંયા બેસીને જ આપણે જ્ઞાન ચર્ચા સત્ર શરૂ કરીએ. હિમાલયની એ બદ્રી વિશાલ ક્ષેત્રની અંદર જ્ઞાન ચર્ચા શરૂ કરવા માટે, ભાગવત ચર્ચા શરૂ કરવા માટેની તૈયારીઓ થઈ. દૂર દૂર બેઠેલા ઋષિ મુનિઓ, તપમાં લીન બનેલા ઋષિ મુનિઓએ તપના કલ્યાણનું સાધન તપ અને તપને પણ છોડી દીધું અને સત્સંગમાં આવીને બેસવા લાગ્યા. જેને જેને પણ ખબર પડી તે સૌ ઋષિ મુનિઓ, સાધકો, મહાત્માઓ, સંતો બધું છોડી સત્સંગમાં આવી આવીને ગોઠવા માંડ્યા. કોઈએ આમંત્રણની રાહ ન જોઈ, કારણ કે સત્સંગ એ તો અમૃત અને અમૃત પીવડાવવાનું છે, અમૃતનું પાન મળશે એવી ખબર પડે તો પત્રિકાની રાહ જોવાય નહીં. આપણે તો વિચાર કરીએ કે આટલા બધાને પત્રિકા પહોંચી, મને નથી પહોંચી. અરે પત્રિકાની વાત જવા દે, તારી જન્મ પત્રીમાં જ લખેલું નથી, તારા ભાગ્યમાં જ નથી, તને ક્યાંથી મળે આ લાભ? બાકી જેને ખબર પડે એ દોડવા માંડે કે ચાલો ચાલો, અને એમાંય આપણા આંગણે પ્રસંગ કહેવાય, અને એમાંય આપના સગા સંબંધીને ત્યાં પ્રસંગ હોય, ત્યારે તો બિલકુલ રાહ ન જોવાય. દોડીને આવીને કહેવાય, ભાઈ કામ હોય તો કહેજે, અમારા જેવું ચિંતજે, તો અમને થોડું પુણ્ય મળે. અમે બેસાડી તો ન શકીએ, પણ જેને બેસાડ્યું છે એને એને ખભો તો આપી શકીએ, એને ટેકો તો આપી શકીએ, તો કેવો આનંદ આનંદ થઈ જાય. છોડો આ બધા અંદરના અહંકાર છે ને, એને છોડો, અંદરના ગુમાનને ત્યજો, કામ ક્રોધ લોભ મદ મોહ ઈર્ષા રાગ દ્વેષ એ બધાને છોડો, નહીં તો એ છોડીએ નહીં તો પછી ભગવાનના ધામમાં જવાશે નહીં. સાત દિવસ સુધી જે સ્થાન ઉપર ભાગવત કથા થાય એ સ્થાન પાવન તીર્થ બને એ ભગવાનનું ધામ કહેવાય છે, કારણ કે ભગવાને આશ્વાસન આપ્યું છે કે જ્યાં ભગવદ ચર્ચા થશે ત્યાં મારું સ્થાન સૂક્ષ્મ રીતે હશે. અહીંયા ભગવાન સાક્ષાત વિરાજમાન છે, એના સૂક્ષ્મ સાનિધ્યમાં બેસવું એ આપનું પરમ સૌભાગ્ય છે. અને ભગવાન જ્યાં ઉપસ્થિત રહ્યા હોય ત્યાં કોઈ આસુરી તત્વ ટકી ન શકે, કોઈ આસુરી તત્વ ટકી ન શકે. આસુરી તત્વ આવે એ સંભાવના જ નથી, એ આવી જ ન શકે. મથુરાના ચોબા સાંજના સમયે યમુના કિનારે બરાબર ભાંગ પીધી અને નાવમાં બેઠા, અને ચોબા કહેવા લાગ્યા કે ચાલો ચાલો ગોકુળમાં જઈએ, ગોકુળમાં જરા આનંદ માણી આવીએ, કનૈયાને મળી આવીએ. અને ચોબા નાવમાં તો બેઠા, બરાબર ભાંગ પીધી છે, હલેસા માર્યા જાય, માર્યા જાય, માર્યા જાય, આખી રાત હલેસા માર્યા. સવાર થવા આવ્યું, સવારમાં ધીમે ધીમે સૂર્યનારાયણ ભગવાન અરુણોદય લઈ ઉપસ્થિત થયા અને ઝાંખા પ્રકાશમાં મોટા મોટા બંગલા દેખાવા માંડ્યા. એટલે એક ચોબાએ કહ્યું, અલ્યા આ ગોકુળ તો મથુરા જેવું જ છે, મથુરામાં જેવા બંગલા હતા એવા જ બંગલા ગોકુળમાં છે. બીજા એ કહ્યું, હા એવા જ લાગે છે. ત્રીજા એ કહ્યું, અલ્યા આ મથુરા જ હોય એવું નથી લાગતું. ચોથા એ કહ્યું, ધીમે ધીમે ભાંગનો નશો ઉતરે એટલે ચોથા એ કહ્યું, અલ્યા મથુરા જ છે. તો અલ્યા પાંચમો કહેવા માંડ્યો, હલેસા માર્યા એનું શું? તો કે હલેસા માર્યા પણ હજી નામનું લંગર છોડ્યું. આ દુનિયામાં આવેલા જીવની દશા આ છે, નશો કર્યો છે આપણે, શેનો? સંસારી સુખોના નશામાં રહી. અને તમે ભક્તિની નામમાં બેઠા તો છો પણ હજી આ દુનિયાના લંગરો છોડ્યા
નથી, દુનિયાના લંગરો નથી છોડ્યા, તો પછી ભગવાનના ગોકુળમાં ક્યાંથી પહોંચાય? ગોકુળમાં ક્યાંથી પહોંચાય? લંગરો છોડીને આવજો તો જરૂર વૈકુંઠ ધામ પ્રાપ્ત થઈ જશે, ગોકુળ ધામ પ્રાપ્ત થઈ જશે. અને એ ગોપી ભાવથી ગોકુળ ધામને પ્રાપ્ત કરી કનૈયાના પરમ પ્રેમને પ્રાપ્ત કરી શકાશે. પરમ પૂજ્ય સંત ડોગરેજી મહારાજ બહુ સરસ રીતે આ વાત કરતા અને કહેતા કે બહુ ગમ્યું ને, બહુ તાળીઓ પાડી ને, પણ તાળીઓ પાડવાનું આ દ્રષ્ટાંત નથી એમ કહેતા. તાળીઓ પાડવાનું આ દ્રષ્ટાંત નથી, આ મથુરાના ચોબાનું દ્રષ્ટાંત નથી, આ તો તમારું મારું દ્રષ્ટાંત છે એમ કહેતા. જ્યાં સુધી લંગર નહીં છોડીએ ત્યાં સુધી પ્રભુ પરમાત્માના ધામમાં પહોંચી નહીં શકાય. કહેવાયું છે સનત કુમારોએ ભગવત ચર્ચા કરી, ભાગવત કથા કરી, અને જેને કારણે લઈ અને ભાગવત કથાને કારણે સંસારમાં રહેલા પરમ જે લોકોને ખૂબ ખૂબ દુનિયાનો દુનિયાવી જે રસ હતો એ બધો ઉતર્યો અને માનસ માત્રના ભીતરમાં પડેલું જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યું. જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યું એટલે સૌના અંતઃકરણમાં ભક્તિ પ્રફુલ્લિત થવા લાગી, ભક્તિ આનંદિત થવા લાગી, ભક્તિ ફળવા લાગી, સૌને આનંદ આનંદ થયો. જેથી કરીને કહેવામાં આવ્યું કે જેટલી વધારે જ્ઞાન ચર્ચા થઈ શકે એટલી કરો. માનસ માત્રના દુઃખોનું કારણ અજ્ઞાનતા છે, અને અજ્ઞાનતામાંથી દૂર ખસવું હોય, અજ્ઞાનતામાંથી બચવું હોય તો મનુષ્ય માત્રે ભગવદ ચર્ચા જ્ઞાન ચર્ચામાં સહભાગી બનવું પડશે. અને તેથી જ શ્રીમદ ભાગવત કથામાં એટલે જ આત્મદેવનું સુંદર પ્રસંગ કથાને વર્ણવવામાં આવી. દ્રષ્ટાંત સિદ્ધાંતોને પ્રતિપાદિત કરવા માટે છે, પ્રત્યેક દ્રષ્ટાંત સિદ્ધાંતો બતાવવા માટે છે. કારણ કે માનસનું મન તત્વજ્ઞાનને પચાવી શકે એટલી સ્થિતિમાં નથી, તત્વજ્ઞાનને સમજી શકે એ સ્થિતિમાં નથી. અને એટલે જ આપના દીર્ઘ દ્રષ્ટા ઋષિ મુનિઓએ પ્રત્યેક તત્વજ્ઞાનને દ્રષ્ટાંતના માધ્યમથી બતાવ્યું. તુંગભદ્રા નદીના કિનારે આત્મદેવ નામના એક બ્રાહ્મણ દેવતા રહેતા હતા. આત્મદેવ બ્રાહ્મણ એને ત્યાં કોઈ સંતાન નહોતું. વાંજિયા મેનું કેમ કરીને ટાળવું એના માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ રીતે સફળતા ન મળી. ઉંમર વધવા લાગી. આત્મદેવની પત્નીનું નામ હતું ધુંધલી. કોણ આત્મદેવ? આ શરીરમાં રહેલો આત્મા એ જ આત્મદેવ. એની પત્ની ધુંધલી એટલે આપની બુદ્ધિ. બુદ્ધિના ઈશારે ચાલશો તો ધુંધલી જેવી સ્થિતિ થશે. ધુંધલી એટલે સ્પષ્ટ બુદ્ધિ નહીં, પણ ધુંધલી. અગ્નિ પ્રદીપ્ત હોય અને આહુતિ આપો તો એ આહુતિ હજમ થાય, પ્રકાશ આપે. અગ્નિ પ્રદીપ્ત હોય તો પ્રકાશ આપે, ઉર્જા આપે, પણ ધુમાડો હોય તો પ્રકાશ ન આપે ને બધાને રડાવે. એવી જે બુદ્ધિ કોઈને સાચો રસ્તો ન બતાવે, પોતે તો પડે ને બીજાને પાડે, એવી જે બુદ્ધિ હોય એ ધુંધલી બુદ્ધિ કહેવાય. આત્મદેવ નામના બ્રાહ્મણની પત્નીનું નામ હતું ધુંધલી. આત્મદેવ બ્રાહ્મણને એમ થયું કે વાંજળિયા મેનું લઈને મરવું, જીવવું, એના કરતા તો આત્મહત્યા કરવી સારી. અને એવો વિચાર કરી આત્મદેવ જંગલ તરફ પ્રયાણ કરે છે, જ્યાં આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરે છે. તમે જુઓ આજે દુનિયામાં માણસો આત્મહત્યા કરવા માટે એટલા બધા પ્રેરાઈ રહ્યા છે. માણસને જિંદગી જીવવી ગમતી નથી, જિંદગીમાં આવતા સંઘર્ષો ગમતા નથી. નાની નાની બાબત હોય એમાં બસ એના કરતા મરી જવું સારું. મરી જવું એ તો કાયરોનું કામ છે. કાયર બનીને મરવું એમાં કોઈ જિંદગીનો સાર નથી. જિંદગી તો એને જીવી કહેવાય જે કુંતા માતા રાજકુંવરી હતા, રાજમાતા હતા, છતાંય જેને દુઃખોના દુઃખો બેઠી બેઠીને જંગલો ખેડ્યા, છતાંય જેને કદી એવો વિચાર નથી કર્યો કે હું મરી જાઉં. જિંદગી એ જીવી ગયા. જિંદગી તો એવા જીવી ગયા જેને ઇતિહાસના પાનાને અમર કરી દીધા, જેને બીજાના માટે પોતાનું કાશળ કાઢીને આપી દીધું, પોતાનું કાળજું વિંધી નાખ્યું. જિંદગી એ લોકો જીવી ગયા.
આપણે તો શું જીવીએ છીએ? આપણને તો નાની બાબતમાં થોડું દુઃખ આવે ને એમ થાય કે બસ હવે પૂરું કરી દો. પૂરું કરી દેવાથી પૂરું નથી જાય, પણ પાછળ તમારા સાત જન્મ બગડે. આત્મહત્યા તો કદી ના કરો, ગમે તેવા દુઃખો આવશે, ગમે તેવો સમય આવશે, કોઈ પણ સમય એક ધાર્યો રહેવાનો નથી, યાદ રાખજો. ચાહે એ દુઃખનો હોય કે ચાહે એ સુખનો હોય, કોઈ પણ સમય એક ધાર્યો નથી રહેવાનો. ક્યારેક દુઃખનો સમય હશે તો એ પસાર થઈ જશે, સુખનો સમય હશે તો એ પણ પસાર થઈ જશે. દુઃખ અને સુખ એ છે જીવનની મેચ, ક્યારેક ફટકો તો ક્યારેક કેચ. આ તો જીવનની મેચ છે, મેચ રમવા માટે આવ્યા છે, મોકળું મેદાન છે, રમે જાઓ, ફટકારે જાઓ. જેવો સમય આવ્યો એને જોયા કરો. દુનિયામાં લોકો શું કરે છે, આપણી સાથે કેટલી ગદ્દારી કરે છે જોતા રહો, એને પણ માની લ્યો. બીજા તો દૂર ના રહ્યા, પણ પોતાના હશે એ જ આપણને પહેલા પછાડશે, પોતાના હશે આપણને પહેલા દુખી કરશે, એને પણ સહન કરી લેવું. તું તારું કામ કરતો જા, હું મારું કામ કરતો જા, પડકારો. પરમન્નીય માતા ભગવતી દેવી તો એમ કહેતા કે બેટા જીવનમાં દુઃખો આવે ને તો એને પડકારો, કે આવ હું જોઈ લઉં કે તું કેવો છે. આ રીતે દુઃખોને પ્રેમથી સ્વીકારો, અવરોધોનું પ્રેમથી સ્વાગત કરો. સંતો કહેતા કે જીવનમાં દુઃખ આવે ને ત્યારે ભીતરની શક્તિઓ જાગૃત થાય છે, આપણી અંદરની શક્તિઓને જગાડવા માટે દુઃખો આવે છે. દુઃખ એનું નામ છે, આપણને ઉઠાવી લે, આપણને ઉભાર લાવી દે. આપણે જીવનમાં ઉપર ઉઠવું હોય તો દુઃખોને પ્રેમથી પોકારો, આવ કે જેથી કરીને મને મારી શક્તિ કેટલી છે, મારી અંદર કેટલું ભર્યું છે એનું મને પ્રમાણ મળે. આત્મદેવ વાંજિયા હતા, એમાં આત્મહત્યા કરવા નીકળ્યા, પરંતુ આત્મહત્યા કરવા જ્યાં નીકળ્યા ત્યાંથી એક સાધુ પુરુષ પસાર થયા. સાધુએ બૂમ પાડી, એ ભાઈ કોણ છે, શું કરે છે? આત્મદેવ નામનો બ્રાહ્મણ કહેવા લાગ્યો કે મારે આત્મહત્યા કરવી છે. સાધુએ કહ્યું કે નહીં, હું સાધુ છું, હું કોઈને આત્મહત્યા ન કરવા દઉં, હું ગમે તે થાય મારું જેટલું જતું થાય એટલું કરવું, પરંતુ કોઈને આત્મહત્યા ન કરવા દઉં. શું કામ આત્મહત્યા કરે છે? આત્મદેવ નામનો બ્રાહ્મણ કહે છે કે હું વાંજીયો છું, મારા ઘરે કોઈ પુત્ર રતન નથી, કેટલું બધું ખાવા પીવાનું ભગવાને આપ્યું, કેટલી જમીન જાયદાદ આપી, સરસ મકાન આપ્યું, અને ઘરમાં કોઈ નહીં. અરે શું વાત કરું મહાત્માજી, મારા આંગણાના વૃક્ષો ફળ નથી આપતા, મારી ગૌશાળાની ગાયો વિયાતી નથી, મારા ગામની કોઈ વ્યક્તિ મારું શુકન લેતી નથી, મને જુએ અને રસ્તો બદલી નાખે, આવી રીતે જીવું એના કરતા તો મોત સારું. સાધુ પુરુષે કહ્યું, હે ભાઈ, શું પુત્ર પ્રાપ્ત થશે એટલે તને સુખ મળશે? પુત્ર તને સુખ આપશે? દુનિયામાં એ ભૂલી જા કે પુત્ર હશે તો મને સુખ મળશે. સંસારમાં આવનારો તમામ જીવ પોતપોતાના કર્મને લઈને આવે છે, દરેક વ્યક્તિ પોતાના લેણદેણ પૂરા કરવા માટે આવે છે. પુત્ર જ સુખ આપશે એ વાત ભૂલી જા, દુનિયાને સુખી કરવામાં લાગી જા, તને દુનિયા તરફથી સુખ પ્રાપ્ત થવા લાગશે. દુનિયામાં રહેલા અનાથને પોતાના બનાવી દે, એમાંથી તને ઘણું સુખ મળશે. પણ આ સમજણ અંદર જાય તો ને, અંદર જાય તો ને, સારી દુનિયાને પોતાની માનો, કર્મ કરી જાણો, એના તરફથી આપણને પણ કઈ મળે એ વાત ભૂલી જાઓ, જેટલું થઈ શકે એટલું બીજાના માટે કઈ કરી જાણો, કરી છૂટો, પછી એ આપણી આ વાતનો સ્વીકાર કરે, હું કહું એવું એ કરે, એ બધું ભૂલી જાઓ. એના બદલામાં કોઈ ઈચ્છા ન રાખો, સત્કર્મ કરો. સાધુનું કેવું એમ હતું કે સત્કર્મમાં લાગી જા, આખી દુનિયા તને પોતાની લાગશે. પરંતુ આત્મદેવ નામના બ્રાહ્મણને આ વાત સમજાઈ નહીં. એને કહ્યું કે હે સાધુ, તને શું ખબર પડે, તું તો સાધુ છો, સંન્યાસી છો, તને ક્યાં ખબર પડે કે દુનિયામાં કેવી રીતે જીવાય? તારાથી થઈ શકે તો મને મદદ કર, નહીં તો તું તારા રસ્તે જા અને મને મરવા દે. સાધુએ કહ્યું,
પછી સાધુ શું કરે, સંત શું કરે? દુઃખ પોતે વેઠી લે, પોતાની તપશ્ચર્યાનું ફળ, પોતાની જોલીમાંથી એક ફળ કાઢી અને આત્મદેવ નામના બ્રાહ્મણને આપ્યું ને કહ્યું કે લે, લઈ જા, તારી પત્નીને ખવડાવજે, તારા ઘરે પુત્ર પ્રાપ્ત થશે. આત્મદેવ નામના બ્રાહ્મણ ખૂબ ખુશ થયા, ઘરે ગયા, પત્નીને કહ્યું કે લે લે, મને સાધુએ ફળ આપ્યું છે, ખાઈ લે, આપના ઘરે પુત્રનો જન્મ થશે. પરંતુ પત્ની કેવી હતી? ધૂંધલી, દુર્બુદ્ધિ. ધૂંધલી એટલે દુર્બુદ્ધિ. ધૂંધલી વિચારવા લાગી કે આ તો લઈ આવ્યા સાધુનું ફળ, અને એને હું ખાઈ લઉં એટલે હું તો મોટી થઈ જાઉં, મારું પેટ મોટું થઈ જાય, પ્રસવ પીડા સહન કરવી પડે, અને એ નાનું છોકરું મોટું કરવામાં કેટલી તકલીફ, આ બધી વળી મહા મુસીબત. એ જ દિવસે ધૂંધલીની બહેન ધુંધુકા, એના કરતા પણ ચડિયાતી દુર્બુદ્ધિ, પિશાચ વૃત્તિ, એ ધુંધુકા એ આવી. ધૂંધલીએ કહ્યું કે જો તારા બનેવી આ ફળ લઈ આવ્યા છે અને મને કહે છે કે ખાઈ જા, આ ફળ ખાઈ જાઉં તો હું તો મોટી થઈ જાઉં, ઘરમાં આગ લાગે તો દોડી ના શકું, કેટલી તકલીફ થાય, આ બધી ઝંઝટમાં મારે નથી પડવું, કોઈ રસ્તો બતાવ. ધુંધુકાએ કહ્યું કે બેન, તારા ઘરે ખાવાનું ઘણું છે ને ખાનાર નથી, અને મારા ઘરે ખાવાનું નથી ને ખાનાર આવવાનો છે, તો એમ કર, મારા ઘરે જે પુત્ર આવશે ને, જે બાળક આવશે ને, એ હું તને આપી દઈશ, અને તું આજથી જ નાટક કરવા માંડ, અને આ ફળનું શું કરવું? તો કે ગૌશાળામાં ગાયને ખવડાવી દે. સાધુનું ફળ, સાધુ મહાત્મા તરફથી મળનારા ફળનો કદી અનાદર ન કરો. એ મળે ને તો સમજી લેજો કે મારા ભાગ્ય ખુલ્યા. સાધુના ફળને ધૂંધલીએ ગાયને ખવડાવી દીધું, પોતે ઢોંગ કરવા લાગી, પોતે સારા દિવસો છે એવું વાતની જાહેરાત કરી દીધી. આત્મદેવ ખૂબ ખુશ થયા. હવે તો ધૂંધલીને બહુ પંપાડી પંપાડીને રાખવા માંડ્યા, જેવું કે એવું કરવા માંડ્યા. સમય વીત્યો, ધૂંધલીના ઘરે, ધુંધુકાના ઘરેથી પુત્ર આવ્યો અને જાહેરાત કરી દીધી કે ધૂંધલીએ પુત્રને જન્મ આપ્યો છે. એ જ અરસામાં ગાય પણ વિયાઈ, ગાયે પણ માનસના બાળકને જન્મ આપ્યો. પરંતુ ગાયે જે બાળકને જન્મ આપ્યો એના કાન ગાય જેવા હતા, નામકરણ સંસ્કાર થયા. ધૂંધલીએ કહ્યું કે મારા બાળકનું નામ તો મારા નામ ઉપરથી પાડજો. બ્રાહ્મણ દેવતાએ કહ્યું, ભલે ભલે, તે મારું વાંજિયા મેનું તોડ્યું એટલે તું કહે એમ. એટલે ધૂંધલીના પુત્રનું નામ પાડ્યું ધુંધુકારી, અને ગાયે જે બાળકને જન્મ આપ્યો એના કાન ગાય જેવા હતા એટલે એનું નામ પાડ્યું ગોકર્ણજી. પરંતુ ગાયે જે બાળકને જન્મ આપ્યો હતો એ તો સંત મહાપુરુષે આપેલા ફળનો પ્રસાદ હતો, એટલે તેનામાં તો કેટલા દૈવી ગુણો હતા. કહેવાયું છે કે બાળકના લક્ષણ પારણામાં અને વહુના લક્ષણ બારણામાં. પારણામાં હોય ત્યારથી બાળક કેવો બનશે એ ખબર પડી જાય, એના લક્ષણ દેખાય જાય એની રમતમાંથી. વહુ ઘરમાં પગ મૂકીને ખબર પડી જાય કે ઘરને ઉજ્જવળ બનાવશે કે ઘરને કલંક લગાડશે. હંમેશા યુવાન દીકરીઓને એવા સંસ્કારથી સિંચિત કરો કે જે પણ ઘરમાં જાય એ ઘરનું નામ રોશન કરે, એ ઘરને લાગતું કલંક દૂર કરે. પુત્ર મોટા થવા લાગ્યા બંને બાળકો, પરંતુ ગોકર્ણજીનું લક્ષણ તો કેટલું ઊંચું હતું. નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સંધ્યા કરવા લાગ્યા, અને આવા જ ધુંધુકારીના લક્ષણ તો એટલા ખરાબ હતા કે ફળિયામાં રમવા જાય ત્યારે દરરોજ ફરિયાદ લઈને આવે, કેટલા એને મારીને આવે. દરરોજની ફરિયાદથી ધૂંધલી હવે તો બહુ કંટાળી ગઈ. ધીમે ધીમે ધુંધુકારીનો રસ્તો બદલાયો, કુમાર્ગ ગામી બન્યો, ખરાબ લક્ષણ અને આચરણ થવા લાગ્યા.
માની પાસે વારે વારે પૈસા માંગવા લાગ્યો. મા એને ના કરે ના પાડે તો ચોરી કરી લાવે. લક્ષણ બધા ખરાબ દેખાયા. અને એક દિવસ આવા ખરાબ લક્ષણોને જોઈ આત્મદેવ નામના બ્રાહ્મણ દુઃખી થયા. દુઃખી થયેલા આત્મદેવ સાધુના વચન યાદ કરે છે કે મને સાધુએ કહ્યું હતું કે ભાઈ, તું જે સુખ પુત્રમાં શોધે છે એ સુખ પુત્રમાં નથી. પરમાત્માનું સ્મરણ કરો, ભગવાનની ભક્તિ વધારો, એ જ સાચું સુખ આપશે. પરંતુ મેં માન્યું નહીં. સત્કર્મ કરવા માટે મારી મતિ બરાબર કામ ન લાગી. સંસારમાં આવીને સત્કર્મ કર્યા હોત, ભગવાને તમને કાંઈ આપ્યું હોય તો એનાથી સારા કામ કરજો. એક દિવસ ગામમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું. એની અંતિમ યાત્રા નીકળી હતી. અંતિમ યાત્રા નીકળી હતી ત્યારે તેમાં જનારા ડાઘો રામ નામ સત્ય, રામ નામ સત્ય બોલતા જતા હતા. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એકના હાથમાં કાચા લોટના પિંડ હતા. તે અરસામાં ત્યાં ધંધુકારી રમતો હતો દોઢ મૂકી, અને જેના હાથમાં એ પિંડ હતા એ પિંડ જુટાવીને લઈ ગયો અને કાચા પિંડ ખાવા માંડ્યો. ડાઘો બૂમો પાડવા લાગ્યા, અરે અરે કોણ છે, કોણ છે, આવો આવો બાળક કોનો છે કે જે કાચા પિંડ ખાય છે, હાય રે આવો કોનો બાળક છે. અને એમાં આત્મદેવ પણ હતા. એને જોયું કે અરે રે રે ધંધુકારી, મારું બાળક. તમે જુઓ કે બાળક સારું કામ કરે, સારા લક્ષણ હોય તો મા બાપને ગર્વ થાય, પણ બાળક જ્યારે ખોટું કામ કરે ત્યારે મા બાપને કેટલું દુઃખ થાય. બાપનું કાળજું વિંધાઈ ગયું, બાપને કેટલો આઘાત લાગે, માને કેટલો આઘાત લાગે કે મારો બાળક અને આવું કામ આવું કુકર્મ કરે. મા બાપને આઘાત લાગ્યો. આત્મદેવને ખૂબ દુઃખ થયું. આત્મદેવ વિચારવા લાગ્યા કે રે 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 હું આ દુઃખ કોને કહું, ન કહેવાય ને ન સેવાય. છતાં આત્મદેવ ગોકર્ણજી પાસે બેસે છે અને ગોકર્ણજીને કહે છે કે બેટા, મને તને જોઈને કેટલું વાલ કરવાનું મન થાય, કેટલું પ્રેમ કરવાનું મન થાય. સારા લક્ષણ હોય તો કોઈ પ્રેમ કરે, ખરાબ લક્ષણો ભરેલા હોય તો કોણ પ્રેમ કરે, કોણ તમને સ્વીકારે. સારું આચરણ કરો, સારા લક્ષણ બનાવો તો કોઈને તમારા પ્રત્યે સહજ ભાવ પ્રેમ જાગે. ગોકર્ણજીને કહે કે તું કેટલો શાણો, કેટલો ડાયો, કેટલો ભક્તિમય છો બેટા, અને તારો ભાઈ ધંધુકારી તો જો કેટલો નાલાયક છે, કેટલો ખરાબ છે, કેટલો દુષ્ટ છે, કેટલું ખરાબ આચરણ છે. બેટા મને ખૂબ દુઃખ થાય છે, હું શું કરું, હું ક્યાં જઉં, કોની પાસે જઈને રડું. બાળકો જ્યારે ખોટું કર્મ કરે ને ત્યારે મા બાપને જે આઘાત લાગે છે એ આઘાત જેનું વર્ણન ન થઈ શકે. તેથી સંતો કહે છે કે બાળકો પેદા કરવા સહેલા છે, બાળકો પેદા કરવા સહેલા છે, પરંતુ દુનિયામાં એક સારો માણસ બનાવીને આપવો એ બહુ કઠિન છે. બાળકમાં એક સાચો માનવ પેદા કરવો એ બહુ કઠિન છે. મારી માતાઓ બહેનો ભાઈઓ વડીલો, બાળકમાં સારામાં સારા લક્ષણ પેદા કરવા હોય તો તમારું આચરણ આજથી બદલી નાખજો. કારણ કે બાળકને ઉપદેશ ન અપાય, બાળકને આચરણથી શીખવાડા. જીવનમાં એવું આચરણ કરો કે બાળક એવા શુદ્ધ આચરણથી સારો માનવ બની શકે, સારો માનવ બની શકે. એટલે આપણને ગઈકાલે પણ કહ્યું હતું કે વ્યસન કરતા હોય તો વ્યસન આજે મૂકી દેજો, આજે વ્યસન મૂકી દેજો. તમારા બાળકો તમને કહેશે કે બાપુ પપ્પા તમે તો આ ખાવ છો, એ ખાવામાં કઈ સાર હશે તો જ ખાતા હશો ને, તો અમને ખાવા દો. જો તમે તમારા બાળક ઉપર દયા આવતી હોય, તમને તમારા બાળક પર થોડો પણ પ્રેમ હોય, તો મારા વડીલો, મારા ભાઈઓ, મારા માતાઓ બહેનો, આજે તમારામાં રહેલા દુષ્ટ વ્યસન હોય ને તો એને છોડજો. ગઈકાલની વાતને હૃદયંગમ કરી અમારા એક ભાઈએ તે જ ક્ષણે, મોહનભાઈએ એ જ ક્ષણે વ્યસન છોડી દીધું, ભગવાનને આપી દીધું. વાત સાચી છે. તમને કોઈ
કોઈ વાત સારી લાગે ને, કોઈ બાબત સારી લાગે ને, તો ભગવાનના નામ ઉપર જીવનને સુધારજો, બનાવજો સારું. અને એમાં કરશાળા પરિવારમાં તો વ્યસન ના જ હોવું જોઈએ, તો જ કથા સાર્થક થાય. ભાઈઓ, આજે તમારે વ્યસન છોડવાનું જ છે, એટલે તૈયારી બનાવી જ દેજો, તૈયારી કરી જ લેજો. જે ઘરમાં ભગવાનનું આગમન થતું હોય એ ઘરમાંથી તો દુષ્ટ તત્વો નીકળવા જ જોઈએ, એ ઘરમાંથી તો ખરાબ તત્વો નાશ થવા જ જોઈએ. મારી માતાઓ બહેનોને તમારે સુખ આપવું હોય, તમારા બાળકો પ્રત્યે તમને થોડો પણ પ્રેમ હોય, તો આજે બાળકના નામ ઉપર પણ વ્યસન છોડજો. વ્યસન છોડશો તો કદાચ અઠવાડિયું માથું દુખશે, પણ આખી જિંદગીની નિરાશ થશે. પણ આખી જિંદગી દુખી થવું હોય તો પછી ખાતા હોય એનાથી ચાર ગણું વધારે ખાજો, તો વેડાસર પાર આવે. ખરેખર ભગવાને સુંદર માનવ અવતાર આપ્યો છે, તો એનામાં સાચા માનવ બનીને જીવી જાણીએ, સાચા માનવ બનીને જીવી જાણો. યોગી ન બનો તો કાંઈ વાંધો નહીં, પરંતુ ભગવાનના કામના સહયોગી તો બનો, સાચા સાચા માનસ તો બનો. આત્મદેવ નામના બ્રાહ્મણ પોતાના પુત્રના લક્ષણોથી દુઃખી દુઃખી થઈ ગયા. તમને ખબર છે કે આપણે પણ ભગવાનના સંતાન છીએ, આપના ખરાબ કર્મને કારણે ભગવાન પણ દુઃખી છે. આપણે ભગવાનને દુઃખી કરીએ તો ભગવાન આપણને કેવી રીતે માફ કરશે? ભગવાનને દુઃખ થાય એવું કોઈ કામ ન કરો, ભગવાનને દુઃખ થાય એવું કોઈ કામ ન કરો. જેને આપણા ઉપર ભરોસો મૂક્યો હોય અને પછી દુનિયામાં મોકલ્યા હોય કે જા બેટા તો દુનિયામાં જઈને સારું કામ કરજે, આપણે ભગવાનનો ભરોસો તોડીએ, ગુરુનો ભરોસો તોડીએ, તો એ આપણને કોણ માફ કરે? ગોકર્ણજી પાસે બેસીને આત્મદેવ રડી રહ્યા છે ત્યારે ગોકર્ણજીએ ખૂબ સુંદર સંદેશ આપ્યો છે પોતાના પિતાને. બાપુજી, ખબર છે આ સંસારમાં કોઈ કોઈનું નથી, આ દુનિયામાં કોઈ કોઈનું છે જ નહીં. કોઈને પોતાના ન જાણો, થાય એટલા સત્કર્મ કરી જાણો, બની શકે એટલી હવે તો તમારી ઉંમર થઈ ભક્તિ કરો, ભગવાનનું નામ લ્યો અને એમાંય ભાગવતના દસમ સ્કંદનું સ્મરણ કરો. એ તો ભગવાનનું હૃદય છે, ભાગવતનો દસમ સ્કંદ એ તો ભગવાનનું હૃદય છે. અને ભાગવતના દસમ સ્કંદનું સ્મરણ કરો, પરમાત્માને પ્રેમ કરો, પ્રભુના નામ સ્મરણ કરતા કરતા પ્રભુ પ્રત્યે પ્રેમ જાગશે, એનો ધરાવો ન હોવો જોઈએ, સંતોષ ન થવો જોઈએ. સત્કર્મનો સંતોષ થાય તો ઉન્નતિ અટકી જાય, પ્રગતિ અટકી જાય. સત્કર્મની સદાને માટે વૃદ્ધિ થવી જોઈએ, પ્રભુ નામ સ્મરણની ભક્તિની સદાય વૃદ્ધિ થવી જોઈએ. ગોકર્ણજીની વાતને હૃદયમાં ધારણ કરે છે આત્મદેવ. ગોકર્ણજી કહે છે કે આ દુનિયા તો વંધ્યાસૂત છે, આ દુનિયામાં તો કોઈ કોઈના ઉપર ભરોસો ન રખાય, કોઈ કોઈનું છે જ નહીં. ક્યારે કોઈને પોતાના ન જાણો એ ક્યારે પોતાના પારકા બની જાય, કોઈ ભરોસો નથી. એટલે તો સંતોએ પણ બૂમો પાડી પાડીને આપણને કહ્યું છે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ મથી મથી રે, કોઈ કોઈ નું નથી રે, બધા મથી મથી રે, કોઈ કોઈ નું નથી રે, કોઈ કોઈ નું નથી રે, કોઈ કોઈ નું નથી રે, કોઈ
ભગવાન ના નામ ની તાળી હશે તો હાથે આવશે. એટલે જ સંસારમાં આવ્યા છીએ તો ભગવાન નું સ્મરણ કરી પ્રભુ નામની દિવ્ય પુણ્ય કમાઈને
સંસારમાંથી વિદાય થઈએ. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, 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 હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ¡Gracias!
લાલ કી જય, શ્રી ભાગવત ભગવાન કી જય. એ બધું પ્રાપ્ત કરો, પરંતુ એ પ્રાપ્ત કરવામાં પ્રભુને ભૂલાવા જોઈએ. ભગવાન સતત એનું સ્મરણ બનેલું રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કહેવાયું છે કે આત્માને દેવ બનાવી દો ત્યારે આત્મદેવ કહેવાય. દ્રવ્ય સુખ કામ સુખ એટલે ધંધુકારી, જેને સંસાર માત્રને પછાડ્યું છે, જેને એના તરફ દુર્લક્ષ સેવ્યું એનાથી જ એનો પીછો છૂટી શકે. એને તમે બહુ પંપાડો, એને તમે સ્મરણ કરો, એને તમે યાદ કરો તો એ તમને પાડે, પણ તમે એને ધુત્કારો તો એ પડે. માટે કામ સુખ દ્રવ્ય સુખ નો સતત તિરસ્કાર કરો. ઋષિઓએ એટલે કહ્યું છે કે સદાય પ્રભુના સ્મરણમાં મનને રાચતું રાખશો તો જ આ બધી વસ્તુ તમારો પીછો છોડશે. ગોકર્ણજીની વાતને ધ્યાનમાં લઈ આત્મદેવ નામના બ્રાહ્મણે નક્કી કર્યું કે કાલે હું ઘર છોડીને જઈશ. દુદુકારીને કહીને ગયા, પોતાની પત્નીને કહીને ગયા કે હું જાઉં છું. બંને જાગતા હતા, પણ કોઈ બોલ્યું નહીં કે પિતાજી ક્યાં જાઓ છો કે સ્વામીજી ક્યાં જાઓ છો. જાઓ, જતા હોય તો જાઓ. આત્મદેવ નામના બ્રાહ્મણ તો જંગલમાં ગયા. ગોકર્ણજીએ કહ્યું એ પ્રમાણે ગંગા કિનારે જઈ ગંગામાં સ્નાન કરી ગંગાજળનું પાન કરી ભાગવતના દસમ સ્કંદનું સ્મરણ કરવા લાગ્યા, માનસી પૂજા કરવા લાગ્યા, પ્રભુનું સતત ધ્યાન અને સ્મરણ કરતા કરતા આ દેહને પરમ સુખ પ્રાપ્ત થાય છે, આત્માને પરમ આનંદ પ્રાપ્ત થાય છે. આત્મા સ્વરૂપ પરમાત્માને અંદર બિરાજમાન થવાની અવસ્થા વ્યવસ્થા બને છે. ધંધુકારીનું કામ જોર પકડવા લાગ્યો, ચોરી કરવા લાગ્યો, માને મારવા લાગ્યો. મા એના દુઃખથી કંટાળી કંટાળી દુઃખી થઈ થઈ અને મરી ગઈ. મા મરી ગઈ એટલે ગોકર્ણજીને થયું કે લાવ, પિતાજી પણ ગયા, મા પણ ગઈ, હવે હું તીર્થયાત્રા માટે નીકળી જાઉં. ગોકર્ણજી તો તીર્થયાત્રા માટે નીકળી ગયા. તીર્થોમાં રહેતા પ્રભુ સ્મરણ કરવા લાગ્યા. ધંધુકારીને હવે મજા પડી, એકલો રહ્યો. પાંચ પાંચ વેશ્યાઓ પાડી છે. રૂપ સ્પર્શ રસ ગંધ શબ્દ એ પાંચ તન્માત્રા, એ પાંચ વેશ્યા છે. દરેક વ્યક્તિને આ પાંચ વેશ્યાઓ રંજાડે છે. દરેક જીવને શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પાંચ તન્માત્રા માનસ માત્રને હેરાન કરે છે. પણ એમાંથી બચવું હોય તો પ્રભુનું સતત સ્મરણ કરો. પ્રભુના નામ સ્મરણ જ્યાં જ્યાં થશે, જે જીવ જે આત્મા જે શરીર પ્રભુ નામ સ્મરણ કરશે તેનાથી એ તન માત્રાઓ ડરશે, એને રંજાડી નહીં શકે, એનાથી એ ડરશે. માટે હર પળ હર ક્ષણ હરિસ્મરણમાં રાચાય એવો પ્રયત્ન કરો. આપનું કોઈ કાંઈ નહીં બગાડી શકે. ગમે તેવી ખરાબ વ્યક્તિ હશે, પણ આપનું કોઈ કાંઈ નહીં બગાડી શકે જો તમને પ્રભુ પર પૂરો ભરોસો હશે. ભરોસો રાખો તો એક પરમાત્મા ઉપર, એક પ્રભુ ઉપર ભરોસો રાખજો. દુનિયાવી કોઈ જીવો ઉપર ભરોસો રાખવા જેવો નથી, કારણ કે આ સંસાર માત્ર સ્વાર્થથી રચાયેલો છે. અને તેથી ધંધુકારી હવે એ પાંચે વેશ્યાઓને સંતોષવા માટે ચોરી લૂંટફાટ કરવા લાગ્યો. રાજાને ત્યાં ચોરી કરી, મોટી ચોરી કરી લાવ્યો એટલે વેશ્યાઓ વિચાર કરવા લાગી કે આપણે પણ ક્યારેક ફસાઈ જઈશું, પકડાઈ જઈશું, માટે આને જ મારી નાખો. ધંધુકારીને મારવાના ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ ધંધુકારી જલ્દી મરતો નથી. જે દુષ્ટ છે, જે દુરાચારી છે, એને જલ્દી મોત પણ ન આવે. અંતે વેશ્યાઓએ જીવતા અંગારા લઈ અને ધંધુકારીના મોઢામાં નાખ્યા. જે કામ સુખ અને દ્રવ્ય સુખમાં રાચે છે એને આ રીતે મોત આવે છે, એને ખૂબ પીડા સહન કરવી પડે છે. ભોગ ભોગવતી વખતે પીડા યાદ નથી આવતી, એ તો પછી જ યાદ આવે. જ્યારે સામે આવે ત્યારે એની પીડા સહન કરવાની આવે, ત્યારે ખબર પડે. ધંધુકારીને જીવતા અંગારા મોઢામાં નાખવામાં આવ્યા. ખૂબ પીડા સહન કરતા કરતા ધંધુકારી મર્યો. વેશ્યાઓએ તેના જ ઘરમાં ધંધુકારીને ખાડો ખોદીને દાટી દીધો અને ધન લઈને નીકળી ગઈ. ગોકર્ણજીને ખબર પડી,
માતૃ ગયા તીર્થમાં ગોકર્ણજીએ માનો શ્રાદ્ધ તો કર્યો, પરંતુ ખબર પડી કે મારો ભાઈ દુંધુકારી પણ મર્યો છે, તેથી તેના માટે પણ શ્રાદ્ધ કર્યું. વિચાર આવ્યો કે લાવ, સમય ઘણો વીત્યો છે, હું મારા વતનમાં જઈ આવું. ગોકર્ણજી પોતાના વતનમાં આવ્યા, વતનમાં આવ્યા છે, પોતાના ઘરે ગયા, જોયું ઉજ્જળ બનેલું, વેરાણ બનેલું પોતાનું ઘર આંગણું, જે લીમડાના ઝાડ નીચે બેસીને ગોકર્ણજી પ્રભુનું સ્મરણ કરતા હતા, એ જ ઝાડ નીચે બેસી વિશ્રામ લીધો, રાત્રિ મુકામ કર્યો. રાત્રે અચાનક એક વ્યક્તિને ખૂબ રડવાનો અવાજ આવ્યો. ધ્રુસકે ને ધ્રુસકે રડતી વ્યક્તિને જોઈ ધુંધુકારીને ગોકર્ણજી બેઠા થયા. પૂછ્યું, કોણ છે ભાઈ તું? ધુંધુકારીએ કહ્યું કે હું તમારો નાનો ભાઈ ધુંધુકારી છું. ગોકર્ણજી કહેવા લાગ્યા કે તારા માટે તો મેં શ્રાદ્ધ કર્યું. ધુંધુકારીએ કહ્યું કે ભાઈ, તું મારા માટે એક વાર નહીં 100 વાર શ્રાદ્ધ કરે તોય મને મુક્તિ મળે એમ નથી, કારણ કે મેં ઘણા કુકર્મ કર્યા છે, મેં કેટલા કેટલાને દુખી કર્યા છે. કોઈ પણ જીવને દુઃખ થાય એવું કોઈ કામ ન કરો, કારણ કે કોઈ પણ જીવના દુઃખની આહ તમને ચેન નહીં લેવા દે, તમને શાંતિ નહીં મળવા દે. દરેક જીવને બની શકે ત્યાં સુધી આપના થકી દુઃખ ન થાય એવો પ્રયત્ન કરજો. જાણે અજાણે કદાચ કઈ થાય તો એ બરાબર, પરંતુ જાણે જોઈને કોઈને પણ દુખી ના કરો. ધુંધુકારીએ કહ્યું કે મારા અનેક પાપોને કારણે, મારા અનેક દુષ્કૃત્યોને કારણે હું પ્રેતયોનીમાં છું, અને પ્રેતયોનીમાંથી મને મુક્તિ ક્યારે મળે, તમે જલ્દી એનો ઉપાય શોધો. ગોકર્ણજીએ કહ્યું કે હું ક્યાંથી ઉપાય શોધું? ત્યારે ધુંધુકારીએ કહ્યું કે ભાઈ, તમે તો ગાયત્રી ઉપાસક છો, તમે નિત્ય ગાયત્રી ઉપાસના કરો છો, એટલે તમે જ્યારે સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ સમર્પિત કરો ત્યારે સૂર્યનારાયણ ભગવાનને પૂછી જોજો કે પ્રેતયોનીમાં રહેલા મારા ભાઈને મુક્તિ ક્યારે મળે. ગોકર્ણજીએ કહ્યું કે ભલે ભાઈ, તારી મુક્તિ માટે હું જરૂર સૂર્યનારાયણ ભગવાનને પૂછીશ. સૂર્ય નારાયણ ભગવાન એ બુદ્ધિના દેવતા છે, સૂર્યનારાયણ ભગવાન એ બુદ્ધિને સદપ્રેરણા આપે છે, સદબુદ્ધિ આપે છે, પ્રેરક શક્તિ પ્રદાન કરે છે. તેથી દરેક વ્યક્તિએ સૂર્યનારાયણ ભગવાનને દરરોજ સવારમાં એક લોટો જલ અર્ઘ સમર્પિત કરવું જોઈએ, વધારે નહીં તો 24 વાર ગાયત્રી મંત્ર બોલી અને એ ભગવાનના ઋણમાંથી મુક્ત થવા માટે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. ધીયો યો ન પ્રચોદયાત, હે પરમાત્મા મને સદબુદ્ધિ આપો, સદપ્રેરણા આપો. આજે વ્યક્તિ માત્ર દુઃખી છે એનું કારણ શું છે? સદબુદ્ધિની ઉણપ છે. માનસ માત્ર દુષ્કર્મ કરી રહ્યો છે એનું કારણ શું છે? દુર્બુદ્ધિ છે. અને દુર્બુદ્ધિમાંથી એને ઉગરવું હોય તો એને સદબુદ્ધિ પ્રાપ્ત કરવી પડે, અને સદબુદ્ધિ મેળવવા માટે એને ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવી જોઈએ. અને આ યુગમાં માનસ પાસે બધી જ વસ્તુ છે, પરંતુ માનસને સંતોષ નથી. દુર્બુદ્ધિને કારણે માનસ દુષ્કૃત્ય કરવા લાગ્યો, વિચાર વાણી વર્તન અયોગ્ય, બોલે ક્યાં અને કરે ક્યાં. આજે માણસને એક જીભ નથી, એક મોઢું નથી, માણસના બબે મોઢા થઈ ગયા. એક મોઢું બોલે અને બીજું મોઢું ખોટું આચરણ કરે. કહેવાનો મતલબ કે જેવી વાણી છે એવું વર્તન નથી, એને બે મોઢા કહ્યા, અને તેથી તેમાંથી ઉગરવા માટે વ્યક્તિ માત્રએ, માણસ માત્રએ ઉગરવાનો એક જ ઉપાય છે, પ્રભુ પાસે સદબુદ્ધિની માંગણી કરો. સદબુદ્ધિ હશે તો માણસ દુરાચરણમાંથી બચશે. તમામે તમામ દુઃખોના કારણ દુરાચરણ છે, ખરાબ કર્મ છે. ગોકર્ણજીએ સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ સમર્પિત કર્યોને પૂછ્યું, હે સૂર્યનારાયણ ભગવાન, મારા ભાઈને મુક્તિ કેવી રીતે મળે? આપના પિતૃઓને તૃપ્તિ માટે, પિતૃઓને મુક્તિ માટે આપને ભાગવત કથા કરાવીએ છીએ, ભાગવતમાં આ વાતને બતાવી છે.
સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે તમે ભાગવત કથા કરો, મતલબ કે સત્સંગનું આયોજન કરો, સત્સંગ શ્રવણ કરતા કરતા બુદ્ધિ પ્રેરિત થાય, બુદ્ધિ સદબુદ્ધિ બને અને સદબુદ્ધિને કારણે માનસને ભગવાનમાં પ્રેમ જાગે, ભગવદ શરણ પ્રાપ્ત કરવાની ઈચ્છા જાગે, ભગવદ શરણ પ્રાપ્ત કરે એ જીવને મુક્તિ મળી જાય. પોતાના ભાઈને મુક્તિ મળે માટે ગોકર્ણજી ઘરે આવ્યા, ગામમાં ખબર કેવડાવી દીધી કે અહીંયા સત્સંગ છે, ભાગવત કથાનું આયોજન કર્યું, ભાગવત ચર્ચા થઈ, ભાગવત કથાના સુંદર કાર્યક્રમ સંપન્ન થયો, બધા ગામના લોકો આવી આવીને બેસવા લાગ્યા. ત્યાં પ્રેતીઓનીમાં રહેલો ધુંધુકારી પણ આવ્યો, વિચારવા લાગ્યો કે હું ક્યાં બેસું. ત્યાં જે મંડપ બનાવ્યો હતો એમાં લીલાવાસનો મંડપ હતો, લીલાવાસના મંડપને કારણે વાસની એક ગાંઠમાં ધુંધુકારી બેઠો, એક એકાગ્ર ચિત્ત થઈ અને એને કથા શ્રવણ કરી. એક દિવસ પૂરો થયો અને એક ગાંઠ છૂટી, બીજો દિવસ પૂરો થયો બીજી ગાંઠ છૂટી, એમ કરતા કરતા 7 દિવસમાં વાસની 7 ગાંઠ છૂટી ગઈ. હું એમ કહું છું કે જડ વાસની ગાંઠ છૂટી જતી હોય તો આ ચેતન વાસની ગાંઠ કેમ ન છૂટે. આપણા શરીરમાં પણ 7 ગાંઠો આવેલી છે અને એના કારણે એના બંધનમાં આપણે બધાય બંધાયેલા છીએ. સત્સંગ કરતા જાઓ, સત્સંગ કરતા જાઓ, 7 દિવસમાં આપની પણ 7 ગાંઠો છૂટવી જોઈએ અને 7 ગાંઠો છૂટી જાય તો માનસ માત્રને મુક્તિ મળી જાય. મર્યા પછી મુક્તિ મળી કે ના મળી એ તો આપણને ખબર નથી, પણ આપણને જીવતા મુક્તિ મળી જવી જોઈએ, જીવતા મુક્તિ મળી જવી. એકાગ્ર ચિત્તે 7 દિવસ પૂરા થયા અને દિવ્ય દેહ વાસમાંથી બહાર આવ્યો, પ્રણામ કર્યા, દેવલોકમાંથી દેવ વિમાન આવ્યું અને ધુંધુકારી દેવ વિમાનમાં બેસી અને દેવલોકમાં ગયો. લોકોએ જય જયકાર કર્યો, પરંતુ લોકોએ ફરિયાદ કરી કે કથા તો અમે સાંભળી છે, તો દેવ વિમાન ધુંધુકારી માટે જ કેમ આવ્યું, અમારા માટે કેમ નહીં? તમે એકાગ્ર ચિત્તે કથા શ્રવણ કરો અને 7 દિવસ પૂરા થયા પછી અહીંયા દેવ વિમાન આવે તો તમારામાંથી કેટલા જાવ? એકે નહીં, બધા એકબીજાને મોઢા જોવા મળ્યા, એકે જવા તૈયાર નથી. દેવ વિમાન આવવાનું હોય તો આવે, પણ અમે કઈ ઉપર જવા તૈયાર નહીં. લે અલ્યા, દેવ વિમાન ક્યારે આવે, કેટલી કૃપા વર્ષે ત્યારે દેવ વિમાન આવે, પછી રાહ ન જોવાય, બેસી જવાય કે ચાલ પ્રભુ, કાલ લઈ જતો હોય તો આજ લઈ જા. હે કબીરે કહ્યું, કબ આયે કબ ભેટીએ પાયો પરમાનંદ. હે પરમાનંદ મળી જાય, મૃત્યુ એ તો પરમાત્માને ભેટવાનો અવસર છે, મૃત્યુ પરમાત્માને ભેટવાનો અવસર છે. એ અવસર તો ક્યારે આવે ને ક્યારે ભેટીએ એ આનંદ હોવો જોઈએ. ધુંધુકારી ગયો પણ લોકોએ ફરિયાદ કરી, અમારા માટે કેમ નહીં? ધુંધુકારીના બહાને ફરીથી ભગવત કથા શરૂ થઈ. ગામના લોકો એકાગ્ર ચિત્તે એક આસને એક ટાઈમ અલ્પાહાર કરીને કથા શ્રવણ કરી અને 7 દિવસ ફરી કથા થઈ. કથા પૂરી થઈ એટલે સ્વયં સાક્ષાત ભગવાન શ્રીહરિ પ્રગટ થયા. ભગવાન શ્રીહરિ પ્રગટ થયા, સૌને દર્શન આપ્યા અને સૌના કલ્યાણ માટે ભગવાને પ્રાર્થના કરી. એટલું જ નહીં, શરદ કુમારો પણ ત્યાં ઉપસ્થિત હતા. ભગવાને કહ્યું, માંગો, શું જોઈએ? શરદ કુમારો એ ભગવાનને કહ્યું, હે પ્રભુ, તમે ખરેખર કથા શ્રવણ કરાવી એનાથી આ ભગવદ કાર્યથી રાજી થયા હોય તો અમને વચન આપો કે જ્યાં પણ ભાગવત કથા વંચાય ત્યાં તમારું સૂક્ષ્મ રૂપ અવતરિત થાય અને સૌ ભક્તજનોનું પરમ કલ્યાણ થાય એવી અમારા સૌની ઉપર મહેર. એટલે તો કહું છું કે આ કથામાં આવીને જે જીવ બેસે, જે આ છત્ર છાયામાં બેસે એ જીવનું તો પરમ કલ્યાણ થઈ જાય, પરમ કલ્યાણ થઈ જાય. એટલે કહીએ કે એકલા ન આવો, આવો તો બીજા સાથે લઈ આવો. મુક્તિ પડે કે ના મળે, મુક્તિ મળે કે ના મળે, મારી ભક્તિ તમારી મળે કે ના મળે
ભક્તિ નો એક આશય લઈ લો, મુક્તિ મળશે જ એ આશા અપેક્ષા કોને જોઈ? મુક્તિ કોને જોઈ? એ તો મળશે કે ન મળે એની કોઈ ચિંતા નહીં, પરંતુ બસ મારે ભક્તિ કરવી છે. ભક્તિ એ જીવનનો સાર છે, ભક્તિ એ જીવનનો સાર છે. તેથી જ મન મૂકીને હૃદયથી શુદ્ધ ભાવથી પ્રભુનું સ્મરણ કરો. કહેવાયું છે કે સુખદેવજી મહારાજની આ સુંદર વાતને યાદ કરી સુતજીએ નૈમિષારણ્યમાં બેઠેલા અનેક જ્ઞાન પીપાસુ જિજ્ઞાસુઓને વાત કરતા કહ્યું, અસ્વસ્થામાં જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે પોતાના મિત્ર દુર્યોધનને સારું લગાડવા માટે જઈને કહે છે કે કહે મિત્ર, હું તારા માટે શું કરું? દુર્યોધને કહ્યું કે મારી મોટી સમસ્યા પાંડવો છે, તારે જે કરવું હોય એ કર. અસ્વસ્થામાં કહેવા લાગ્યા કે તો હું પાંડવોના માથા કાપીને તારા ચરણમાં મૂકી દઉં તો હું તારો મિત્ર. રાત્રે છાવણીમાં લપાતા છુપાતા અસ્વસ્થામાએ પાંડવોની છાવણી તરફ પ્રયાણ કર્યું. ભગવાન જેનો સારથી બન્યો હોય, ભગવાન જેનો સારથી બન્યો હોય એનો કોઈ બાળપણ વાંકો કરી શકે? શું મજાલ છે કોઈની? ભગવાને જોયું કે આવી રહ્યો છે એટલે પાંચે પાંડવોને ભગવાન શ્રી કૃષ્ણ યોગેશ્વર પરમાત્મા કહેવા લાગ્યા કે ચાલો ગંગા કિનારે જઈએ, થોડી ચર્ચા કરી લઈએ, કાલના સંબંધી થોડી વાતો કરી લઈએ. પાંડવોને લઈ અને પ્રભુ ગંગા કિનારે ગયા. પાંડવોના પાંચ પુત્રો પૌગંડ અવસ્થા એટલે કે યુવા અવસ્થામાં પ્રવેશ કરે જ્યારે દીકરો, ત્યારે દીકરાનો બાંધો એના બાપ જેવો થઈ જાય. આ પાંચ પાંડવોના પુત્રો છાવણીમાં સૂતા હતા, એમને પણ કહ્યું કે ચાલો. પણ યુવાનો મોટાઓની વાતને માને નહીં. જો માને તો કાલે તમારા દીકરાઓને લઈ આવજો કથામાં, કાલે રવિવાર છે, દીકરીઓને લઈ આવજો. યુવા વર્ગની આ એક માન્યતા છે કે ગ્રંથિ છે કે કથા કોણ? તો કે તમારે સાંભળવાની, અમારે નહીં, હજી અમારે વાર છે. પણ આપણે કઈ લખાવીને નથી લઈને આવ્યા, આપણને ખબર નથી કે આપણે આટલો સમય રહેવાના છે. રિટર્ન ટિકિટ તો છે જ પણ ખબર નથી, અધ્યાહાર છે. એ લોકો ના ગયા, પોતે સુઈ ગયા. પાંડવોને મારવા માટે અસ્વસ્થામાં પાંડવોની છાવણીમાં પ્રવેશ કરે છે. પાંચને સૂતા જોયા, પાંચ પાંડવો છે, અનુમાન લગાવ્યું, ધડથી મસ્તક અલગ કર્યા, પાંચે પાંડવોના પુત્રોના મસ્તક લઈ અને અસ્વસ્થામાં એ દોટ મૂકી અને દુર્યોધનના ચરણમાં લાવીને મૂકી દીધા. દુર્યોધન કહેવા લાગ્યો, અસ્વસ્થામાં તે ભૂલ કરી છે, આ પાંડવોના માથા નથી, પાંડવોના માથા આટલા સહેલાઈથી તને ન મળે ભાઈ, તે ભૂલ કરી છે, લાવ માથું લાવ. અને દુર્યોધને એક એક માથું લઈને દબાવ્યું, ભૂકો થઈ ગયો. દુર્યોધને કહ્યું કે ભાઈ આ પાંડવોના મસ્તક નથી, આ તો તે મારા પાંડવ વંશનો નાશ કરી દીધો. તે આ શું કર્યું? ખુદ દુર્યોધન ખેદ વ્યક્ત કરે છે કે તે આ શું કર્યું, પણ હવે શું થાય? પાંચ પાંચ પુત્રોની એક સાથે હત્યા. સવાર થયું, દ્રૌપદીએ જઈને જોયું તો આખી ઓરડી લોહીથી લથબથ ભરાયેલી છે. દ્રૌપદી માતા અત્રંત આક્રંદ કરવા લાગ્યા, ખૂબ રડ્યા. હૈયા ફાટ રુદન, ભગવાનને તો ખબર હતી. પાંડવોને લઈને પ્રભુ આવ્યા ને દ્રૌપદીના રુદનને જોઈને ખુદ યોગેશ્વર શ્રી કૃષ્ણ પરમાત્મા પણ દ્રવી ઉઠ્યા. રથ ઉપર સવાર થઈને કહેવા લાગ્યા, અર્જુન કહે હું આ રથને ક્યાં લઈ જાઉં? ભગવાનના ભક્તના આંખમાં જ્યારે આંસુ આવે ને ત્યારે એને કદી પ્રભુ પણ માફ નથી કરતો. તેથી દોડાવ્યો અશ્વસ્થામાને, ખબર પડી, એ પણ રથ ઉપર સવાર થઈને ભાગી જવાની તૈયારી કરવા લાગ્યો. પરંતુ આ તો પ્રભુ પાછળ પડે તો કોઈને છોડે? રથ પકડાયો, અર્જુને બાણ માર્યું, અશ્વસ્થામાના રથનું પૈંડું પડ્યું, અશ્વસ્થામા નીચે ઉતર્યો. રણનીતિને અનુરૂપ અર્જુન પણ રથમાંથી કૂદી પડ્યા, અશ્વસ્થામાને પકડે છે, દ્રૌપદી પાસે લઈ જવામાં આવ્યો. દ્રૌપદીએ જોયું કે ઓ, મારા પુત્રનો હત્યારો તો મારા ગુરુદેવનો સંતાન છે.
આ તો ગુરુપુત્ર અસ્વસ્થામાં. દ્રૌપદીએ કહ્યું કે આ તો બ્રાહ્મણ, આ તો ગુરુપુત્ર, એને ન મરાય, એને ન મરાય, એને છોડી દો. ત્યારે અસ્વસ્થામાં ખુદ દ્રૌપદીના ચરણોમાં પડીને કહે છે કે હે દ્રૌપદી, હે દયાની પ્રતિમૂર્તિ, આજ સુધી તારી દયાના વખાણ મેં બહુ સાંભળ્યા, પરંતુ આજે તો સાક્ષાત તારા દર્શન કર્યા. જે પાંચ પાંચ પુત્રોને મારી નાખનારો હત્યારો સામે હોય, છતાંય એમ કહી દે કે આને છોડી દો, આ તો ગુરુ પુત્ર છે, એના ભીતરમાં કેવી દયા હશે? વિચાર તો કરો. આપણને તો કોઈ એક લાફો મારી જાય તો યાદ રાખીએ કેટલાય દિવસો સુધી, આ એકના પછી ના મારું ત્યાં સુધી મને ચેન પડશે. એકના ડબલ ન મારે ત્યાં સુધી આપણને ચેન ન પડે. આ વૈરાગની આપણા ભીતરમાં ભળેલી છે. પરંતુ દ્રૌપદીના ભીતરમાં એ દયા છલકતી હતી અને દયા બહાર આવી. આ દયા જેની પાસે હોય ને એના રથનો સારથી મારો પ્રભુ બને. આપણા ભીતરમાં તો દયાનો છાંટો નથી, પછી ક્યાંથી ભગવાન આપણો આવે? દયાને જે પરણે એનો સારથી મારો પ્રભુ બને. દયાને ભીતરમાં સ્થાન આપજો. એક કહે મારો, એક કહે ના મારો. બ્રાહ્મણ પુત્ર છે, ગુરુ પુત્ર છે. દ્રૌપદીજીએ કહ્યું કે મારા પુત્રોના મોતથી મને જે દુઃખ થયું, જો આને મારી નાખો તો મારી ગુરુ માતાને કેટલું દુઃખ થાય. ગુરુ માતાને દુઃખ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. દ્રૌપદીએ આપણને બોધ આપ્યો. જતું કરો, જતું કરે જગદીશ બને, ભૂલી જાય ભગવાન બને. જતું કરજો જીવનમાં, બહુ વેર ઝેર મનમાં ન રાખશો. અને આમ કર્યું ને તેમ કર્યું ને હવે હું તો આમ જ કરીશ ને આને હું જોઈ લઈશ ને એ બધું ભૂલો. ભૂલી જાય ભગવાન બને, જતું કરે જગદીશ બને. દ્રૌપદીની વાતને માન્યતા મળી, એને છોડી દો. પણ એમને એમ નહીં, ભગવાને કહ્યું કે એના મસ્તકમાંથી મણી કાઢી લ્યો અને પછી છોડી દો. કોઈનું પદ છીનવી લો એટલે અપમાન, અને અપમાન એટલે મોત બરાબર કહેવાય. એને છોડી દો, છોડી દીધો. જ્યારે હસ્તિનાપુરથી પ્રભુ દ્વારિકા પ્રયાણ કરે છે ત્યારે સૌ દ્વારિકાધીશના દર્શન કરવા માટે ચારે બાજુથી ઊભા છે. અને સત્કાર્યમાં વિઘ્નો કરે એ અસુર ભગવાને ભાગવતમાં પણ કહ્યું છે કે આવા આવે જ કોઈ ને કોઈ. ભક્તિની વૃદ્ધિ થાય ગોવર્ધન, ગો એટલે ભક્તિ, વર્ધન એટલે વૃદ્ધિ પામવી. ભક્તિની વૃદ્ધિ થતી જ્યારે જોવાય એટલે ચારે બાજુથી ઇન્દ્રનો પ્રકોપ વર્ષે. ઇન્દ્રિયોને ચંચળ બનાવવા માટેનો પ્રકોપ એટલે ઇન્દ્રનો પ્રકોપ. મન પહોંચી જાય ને ત્યાં. કેટલી સરસ ભગવદ ચર્ચા થતી હતી, મન એમાં લાગ્યું હતું, છતાંય એ મનને વિક્ષેપ કરવા માટેના પ્રયત્નો ચારે બાજુથી થાય, ચારે બાજુથી થાય. એને ખબર જ છે કે અહીંયા મંદિર છે, અહીંયા કથા છે, તો અહીંયા શાંત રહીએ. એને ખબર જ છે, એની પાસે બુદ્ધિ છે, પણ એમાં વધારે જોર ચડે, એને વધારે જોર ચડે કે અહીંયા હું વધારે વગાડું, હું બધાને સંભળાવું. પણ એને ખબર નથી કે એમાં હું કેટલો પાપનો ભાગીદાર બનીશ. એમાં એ ભૂલી જાય, એ નશાના ભાનમાં, એ ચૂરમાં, એ બધું ભૂલી જાય કે આમાં હું કેટલો પાપનો ભાગીદાર બનીશ. છે ને આજની દુનિયા આમાં મસ્ત બનવા માંગે છે, અને તેથી જ સંસાર માત્રના કલ્યાણ માટે કલ્યાણકારી પ્રભુ પરમાત્માના શરણમાં જાઓ. અનેક હસ્તિનાપુરની તમામ જનતા રોડ ઉપર આવી દ્વારકાધીશના દર્શન કરવા ખીચોખીચ ભરાઈ છે, અને એમાં અસ્વસ્થામાં પણ છે. અને સામે ઉત્તરાને જોઈ, અભિમન્યુની પત્ની ઉત્તરા, ઉત્તરાને જોતાની સાથે જ હજી અસ્વસ્થામાંની અંદર વૈરાગની હતી અને તેને બ્રહ્માસ્ત્ર છોડ્યું ઉત્તરાના અંદર ગર્ભમાં રહેલા ગર્ભને પાડી નાખવા માટે.
પરંતુ ઉતરા ને પીડા થઈ દોડતી આવી ઉતરા દ્વારકાધીશના રથ પાસે આવીને ઉભી રહી અને ઉતરાએ ભગવાનને પ્રાર્થના કરી છે, પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે જ્ઞાન્યમ તદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. હે પ્રભુ મારી રક્ષા કરો. ભગવાન એ જ ક્ષણે અંગુષ્ઠ માત્ર રૂપ ધારણ કરીને ભીતરમાં ગયા, ઉદરમાં ગયા અને ઉતરાના ઉદરની અંદર રહેલ જે પરીક્ષિત રાજા હતા એ ગર્ભની રક્ષા કરી અને સુદર્શન ચક્ર દ્વારા ભગવાને અસ્વસ્થામાં છોડેલા બ્રહ્માસ્ત્રને પરાસ્ત કરી દીધું. બે વ્યક્તિ એવી ભાગવતમાં બતાવાઈ કે જેને માના ઉદરમાં પ્રભુના દર્શન કર્યા હોય, એક હતા સુખદેવજી મહારાજ અને એક હતા પરીક્ષિત રાજા. ભગવાન એટલો દયાળુ છે, એને ઉતરાના ઉદરમાં રહી ઉદરમાં જઈ અને પ્રભુની પરીક્ષિતની રક્ષા કરી, પાંડવ વંશની રક્ષા કરી, પાંડવ વંશને બચાવવાનો પ્રયત્ન કર્યો. એવા પ્રભુ પરમાત્મા કેટલા દયાળુ છે કે જેને ભાવથી ને પ્રેમથી એક વાર દિલથી પુકાર્યા, પ્રભુ તરત રથમાંથી નીચે ઉતર્યા અને પાંડવ વંશની રક્ષા કરી. એવો મારો પ્રભુ દિલનો દયાળુ છે. અને એ દયા નિદાન જેના શરણમાં આપણે બેઠા છીએ ત્યારે પ્રભુ પરમાત્માને પ્રાર્થના કરીએ, પ્રભુ અમે મને કમને પણ તારા શરણમાં આવીને બેઠા તોય અમારા ઉપર કેટલો ચારે બાજુથી વિક્ષેપ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે હે દિલના દયાળુ પ્રભુ તું અમારી રક્ષા કરજે ને દયા લાવજે. હે દિલનો દયાળુ મારો શ્યામ છે એને ભજો તો વેડો પાર છે. હો દિલનો દયાળુ મારો શ્યામ છે એને ભજો તો વેડો પાર છે. હો મહિમા પ્રભુનો અપરંપાર છે એને ભજો તો વેડો પાર છે. હો મહિમા પ્રભુનો અપરંપાર છે એને ભજો તો વેડો પાર છે. હો દિલનો દયાળુ મારો શ્યામ છે એને ભજો તો વેડો પાર છે. હો દિલનો દયાળુ મારો શ્યામ છે એને ભજો તો વેડો પાર છે. પ્રભુનો ધારાનો આધાર છે.
જય કાના તાળા પ્રભુ નટે વર નંદ લાલા મીઠી મોરલી વાળા મીઠી મોરલી વાળા ગોપી ના પ્યારા ઓ પ્રભુ કામણ કઈ સીધા માખણ ચોરી મોહન માખણ ચોરી મો ચિત્ત ચોરી લીધા ઓમ જય કાના તાળા નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારી પ્રભુ વૈકુંઠ ઉતારી કાલીએ મરદન કીધા કાલીએ મરદન
સીધા ગાયો ને ચારી ઓ જય કાના કાળા ગોવર્ધન તાર્યો પ્રભુ ટચલી આંગળીએ પ્રભુ ટચલી આંગળીએ ઇન્દ્ર નો ગર્વ ઉતાર્યો ઇન્દ્ર નો ગર્વ ઉતાર્યો જય જય ગિરધારી ઓ જય નેતી વેદ પુકારે પૂરિત સુગાવે ઓમ જય કાના કાળા ઓમ જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા મીઠી મોરલી વાળા મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા ઓમ જય કાના ઓમ જય કાના કાળા કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ કુજકેન્દ્રહારમ સદા વસંતમ મંગલ મંગલ્ય શિવ સર્વા સાધકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે ભગવાનને આરતી આપીશું ઓમ મંગલમ દેવદેવેશ્વર મંગલમ અખિલેશ્વર મંગલમ ભાગવતમ શાસ્ત્રમ મંગલે સર્વમંગલમ મંગલે સર્વમંગલમ ઓમ દેવાભિવંદનમ સમર્પયામિ પુણ્ય આરતી લઈ લેજો ઓમ આત્માભિવંદન